હેલો ફ્રેન્ડ્સ, સાઈ કુકિંગ ફંડામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે બનાવીશું ઠંડી ઠંડી લસ્સી। ઉનાળાના દિવસોમાં કંઈક ઠંડુ પીવાનું હોય તો વધુ મજા પડી જાય, એટલે આજે આપણે બનાવીશું ઠંડી ઠંડી લસ્સી। અને હા ફ્રેન્ડ્સ, આ લસ્સીને ક્યારેય મિક્સરમાં નહીં બનાવવાની, એને હંમેશા વલોવીને જ બનાવવાની, કેમ કે જો મિક્સરમાં એમનો ટેસ્ટ એટલો નહીં આવે જેટલો આપણે વલોવીને બનાવતા હોઈએ છીએ। હવે આપણે રેસીપીને સ્ટાર્ટ કરશું। સૌથી પહેલાં એક બાઉલ લઈશું। હવે આ બાઉલમાં આપણે એક બાઉલ નાનું બાઉલ જેટલું દહીં લેશું। આ દહીં મેં અહીં ઘરનું લીધેલું છે, કેમ કે ઘરના બનાવેલું જે દહીં હોય ને એની લસ્સી ઘણી સારી બને છે, અને જો ઘરનું ના હોય તો આપણે અમૂલ પણ વાપરી શકીએ। એક અડધો કપ જેટલો દૂધ લીધેલું છે। દૂધ અહીં આપણે ઠંડુ લેશું। અડધો કપ જેટલું ખાંડ લીધેલી છે। એ ખાંડ દળેલી ના હોય તો આપણે આખી પણ લઈ શકીએ। પછી વલોવણીની મદદથી આપણે એને વલોવી લેશું। આવી રીતે વલોવીને બનાવશું તો બધાને ઘરમાં ભાવશે, કેમ કે વલોવીને બનાવેલી લસ્સીમાં ટેસ્ટ કંઈક અલગ જ હોય છે। આ વલોવેલી લસ્સીમાં થોડું એવું હવે આપણે ક્રીમ નાખશું। ક્રીમ નાખ્યા પછી થોડી પાછી એને વલોવી લેશું, જેથી લસ્સી સરસ મજાની મલાઈદાર બનશે। આ લસ્સીને ગ્લાસમાં લઈ લેશું। પછી પાછું થોડી એવી ક્રીમ લઈ લેશું। પછી આપણે એક અડધી સ્પૂન એલચી પાવડર લેશું। એલચી પાવડરથી ટેસ્ટ ઘણો સારો આવે છે, એટલા માટે આપણે અહીં એલચી લીધી છે। અને હવે પછી આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લેશું। ગાર્નિશ થઈ જાય પછી આપણે થોડી વાર માટે ફ્રીજમાં મૂકી દઈશું, એટલે શું કે જેથી કરીને ઠંડી ઠંડી લસ્સી બની જાય। હવે રેડી છે આ ઠંડી ઠંડી લસ્સી। મિત્રો, સમય કાઢીને તમે આ રેસીપી જોઈ એટલે તમારો ઘણો ઘણો આભાર। આવતા વિડીયોમાં નવી રેસીપી સાથે મળશું, ત્યાં સુધી સ્વચ્છ સલામત રહો। અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મેક્સિમમ ફ્રેન્ડ સાથે શેર કરો। અને જો તમે આ ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી અવનવી વાનગીની અપડેટ આપને સૌપ્રથમ મળતા રહે। થેન્ક યુ।